સોમનાથ ગીર સોમનાથમાં વાવાઝોડાને કારણે દરિયા કિનારે પવનની ગતિમાં વધારો જોવા મળી રહ્યો છે। 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે। પવનને કારણે વૃક્ષો હિલોડે ચડ્યા છે, સાથે દરિયા કિનારા પરની રેતી 500 મીટર ઉડવા લાગી। લોકોની અવરજવર માટેના જે રસ્તાઓ છે ત્યાં દરિયાની રેતીના ઢગલા દેખાઈ રહ્યા છે। આ તસવીરો જુઓ, અહીંયા રેતીના ઢગલા જાહેર માર્ગો પર જોવા મળી રહ્યા છે। દરિયા કિનારે પવનની ગતિ ખૂબ વધી ગઈ છે અને દરિયામાં ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે। બિપરજોય નામનું વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને તેમની અસર છે તે ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળી રહી છે। ગઈકાલે દિવસભર તડકા બાદ આજે મોડી રાતથી ગીર સોમનાથ જિલ્લાની અંદર ફરી એક વખત વાતાવરણમાં પલટો આવ્યો છે અને ભારે પવન છે તે પણ ફૂંકાઈ રહ્યો છે। જોઈ શકાય છે જે પ્રમાણે વૃક્ષો છે તે નારળીના વૃક્ષો છે અને નારળીના વૃક્ષો પરથી જ જોઈ શકાય છે કે કેટલી ઝડપથી પવન છે તે પણ ફૂંકાઈ રહ્યો છે। મોડી રાત્રે 40 થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો ગીર સોમનાથ જિલ્લાની અંદર, તો અત્યારે હાલ પણ વહેલી સવારે ગીર સોમનાથ જિલ્લાની અંદર 40 કિલોમીટરની ઝડપે છે તે પવન ફૂંકાઈ રહ્યો છે। એટલે જેમ જેમ વાવાઝોડું ગુજરાતના દરિયા કિનારા ઉપર નજીક આવી રહ્યું છે તેમ તેમ ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે, તો સાથે સાથે પવન છે તેમની ગતિમાં પણ વધારો થઈ રહ્યો છે। દિનેશ સોલંકી, ન્યૂઝ 18 ગુજરાતી।